હેલો ડિયર સ્ટુડન્ટ, સ્ટડી પોઈન્ટ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે ભણવાના છે ધોરણ 12 સમાજશાસ્ત્ર પ્રકરણ 7 સામાજિક આંદોલન વિશેની સમજ મેળવવાના છીએ. તો પ્રકરણને શાંતિથી જોજો. આખું પ્રકરણ એક જ વિડીયોની અંદર આપેલું છે, એટલે ધ્યાનથી એક એક મુદ્દાને સમજી લેજો. કોઈ પણ મુદ્દો સ્કીપ ન કરતા, એટલે તમારા ક્યાંય પણ માર્ક્સ પણ કપાશે નહીં. તો ખાસ આ બધું ધ્યાન રાખીને સંપૂર્ણ કોર્સને તમે જોજો. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયોઝ ગમે તો છેલ્લે લાઈક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. શરૂ કરીએ છીએ પ્રકરણ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા સમજીએ સામાજિક આંદોલન એટલે શું. તો સામાજિક આંદોલનને સામાજિક ચળવળ તરીકે ઓળખવામાં આવે છે. સામાજિક ચળવળ જેને આપણે કહીએ, કંઈક મુવમેન્ટ થાય એને. દાખલા તરીકે અંગ્રેજીમાં તે માટે સોશિયલ મુવમેન્ટ શબ્દ પ્રયોજવામાં આવે છે. અને સામાજિક ચળવળ એ આંદોલન આખરે તો સમાજમાં થતો હોવાથી એની પ્રત્યક્ષ કે પરોક્ષ અસર સમાજની ઉપર જ પડે છે. આ સમાજના માટે થાય. સામાજિક આંદોલન કહો તો એને આંદોલનને ચળવળ કહેવામાં આવે. ચળવળ એટલે કે મુવમેન્ટ એક નાની એવી. તો એ જે મુવમેન્ટ થાય, પરિવર્તન થાય, તો આથી એકમે સામાજિક આંદોલન શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ધ્યાનથી પ્રકરણને સમજો. એક મુદ્દો મહત્વનો છે આ પ્રકરણનો. ખૂબ નાનું પ્રકરણ છે, પણ માર્ક્સ જે છે સારામાં સારા તમને કવર કરી આપશે. એના પછી સામાજિક આંદોલનનો અર્થ. હવે સામાજિક આંદોલન આપણે કોને કહીએ? તો જુઓ, સામાજિક આંદોલન એ સામાજિક પ્રક્રિયા છે. સમાજ દ્વારા થતી પ્રક્રિયા એટલે સામાજિક પ્રક્રિયા. મોટે ભાગે સામાજિક પરિવર્તન ધીમું અને બિન આયોજિત હોય છે. સમાજમાં કેવું પરિવર્તન થશે એ કોઈને નક્કી નથી. આપણો સમાજ કેવી બાબતોનો સ્વીકાર કરશે, શું સ્વીકાર નહીં કરે, કંઈ જ નક્કી હોતું નથી ક્યારે પરિવર્તન આવે. પરંતુ લોકોની અપેક્ષાઓ અને દ્રષ્ટિકોણ બદલાઈ જતા કેટલીક વખત પ્રવર્તમાન સમયમાં દૂષણો દૂર કરવા માટે અને નવી જીવન પદ્ધતિ પ્રસ્થાપિત કરવા માટે લોકોને કંઈક સામૂહિક પગલું લેવું જરૂરી લાગે છે. અમુક વાર એમ થાય કે હવે આ દૂષણ જે છે એને દૂર કરવું જ પડશે. દાખલા તરીકે વ્યસન. ગુજરાતની અંદર આપણે જે દારૂબંધી છે, તો દારૂબંધી શું છે? સામાજિક આંદોલનનો જ એક પ્રકાર છે. લોકોએ આ દૂષણને દૂર કરવા માટે એના માટે એક ચળવળ ઊભી કરી કે દારૂબંધીને લાવવાનો પ્રયત્ન કર્યો. તો આ જે છે એને સામાજિક આંદોલન કહેવામાં આવે છે. એનો અર્થ તમને ખ્યાલ આવી ગયો છે. જો તમે રેગ્યુલર કે એક્સટર્નલ વિદ્યાર્થીઓ હોય તો ચોક્કસપણે એક ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના ઉપર સંપર્ક કરી દેજો. સંપૂર્ણ કોર્સ જે છે તમારા ધોરણ 12નો બધા જ ઓનલાઈન ક્લાસ ચાલે છે દરેક સબ્જેક્ટના. તો ચોક્કસપણે એમાંથી તમને સંપૂર્ણ હેલ્પ મળશે, એ 100% મારી ખાતરી છે. તો ચોક્કસ એમાં સંપર્ક કરજો. આની પીડીએફ ને એવું મટીરિયલ ને જોઈતું હોય તો પણ વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એમાં પણ જોઈન થઈ જજો. દરેક નવા વિડીયો, દરેક નવી ઇન્ફોર્મેશન, દરેક નવા ન્યૂઝ અપડેટ છે એજ્યુકેશનને લગતા, તમામ વસ્તુઓ તમને ગ્રુપમાં મળી જશે. તો ચોક્કસપણે એ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. જો એના પછી બ્રુ અને સેવઝનિક ને લોકોનું સામાયિક પગલું એટલે કે જ્યારે લોકોનું સામાયિક પગલું જ્યારે સંગઠિત લાંબા સમય સુધી ચાલે એવું હોય ત્યારે એવા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહેવામાં આવે છે. કે એવું પગલું સમાજ ભરે કે જેને સંગઠિત થઈને લાંબા સમય સુધી ચલાવવાનું હોય, તો એને આપણે જે સામાજિક આંદોલન કહેવાય છે. એટલે કે સમાજના પ્રવર્તમાન દૂષણો દૂર કરવા માટે અને નવી જીવન પદ્ધતિ પ્રસ્થાપિત કરવા માટે લોકો જ્યારે કોઈ સંગઠિત અને લાંબા સમય સુધી ચાલી તેવું સામૂહિક પગલું ભરે ત્યારે તેને સામાજિક આંદોલન તરીકે ઓળખવામાં આવે. જ્યારે એક લાંબા સમય સુધી ચાલવા માટે કે પરિવર્તન માટે પગલું ભરે. બીજું એક ઉદાહરણ જો આપણે લઈએ તો દીકરીઓ માટેનું. તો પહેલાં દીકરીઓની બાળ હત્યા કરી નાખવામાં, દીકરીઓને એક નીચી માનવામાં આવતી હતી છોકરાઓ કરતાં. હવે એની જગ્યાએ એનાથી પણ સવિશેષ દરજ્જો સમાજે આપ્યો છે કે પહેલાં દૂષણ હતું એને દૂર કરવા માટે સામાજિક આંદોલન ભાગ ભજવ્યો. સામાજિક આંદોલનના લક્ષણો. તો આંદોલન એ સામાજિક અને લાંબા ગાળાની પ્રક્રિયા છે. સામાજિક આંદોલન જે છે સામૂહિકતા ધરાવે છે. કોઈ પણ આંદોલન ધ્યેયલક્ષી હોય છે. કોઈક એનો ધ્યેય હોય આંદોલનનો. સામાન્ય રીતે મોટાભાગના ચોક્કસ આંદોલન જે હોય છે ચોક્કસ પ્રકારની વિચારસરણીથી પ્રેરિત હોય છે. કે આમાં કોઈક મુવમેન્ટ ચાલતી હોય ને એનાથી પ્રેરિત થઈને આ આંદોલનો થતા હોય છે. 5મા નંબર પર આંદોલન ક્રિયા તરફથી અભિમુખતા દર્શાવે છે. આંદોલન ક્રિયા જે છે એ ક્રિયા બતાવે છે. કંઈક ને કંઈક અંદર મુવમેન્ટ થતી જ રહેતી હોય છે. લગભગ બધા આંદોલનોમાં વ્યક્તિ કે વ્યક્તિઓનું ચોક્કસ પ્રકારનું તાદાત્મ્ય હોય છે. 7મા નંબર, પ્રત્યેક આંદોલનમાં પોતાની માગણીઓને રજૂ કરવાની ચોક્કસ પદ્ધતિ હોય છે અને તે માટે અનેક પ્રકારની રીતોનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રત્યેક આંદોલન બદલાવ અને સાતત્યની લાક્ષણિકતા ધરાવતું. દરેકની અંદર આંદોલનની અંદર શું હોય, કંઈકનો કંઈક બદલાવ દર્શાવતો હોય છે. હવે સામાજિક આંદોલનોના પ્રકાર.
તો સુધારાવાદી સામાજિક આંદોલન, એના પછી ક્રાંતિકારી સામાજિક આંદોલન, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન, વિરોધાત્મક સામાજિક આંદોલન. આ જુદા જુદા આંદોલનના પ્રકાર છે, જેને એક પછી એક આપણે સમજીશું. આ ચારે નામ યાદ રાખી લેજો. તમને પ્રશ્ન પૂછાય કે આ સામાજિક આંદોલનના પ્રકારો કેટલા, તો એ 4 લખી દેવાના. પહેલું છે સુધારાવાદી સામાજિક આંદોલનો. તો વર્તમાન સામાજિક સ્થિતિને સુધારવા માટે આ પ્રકારના આંદોલન દ્વારા કરવામાં આવે છે. સુધારવાદી આંદોલનનું કાર્ય સમાજમાં એક આદર્શ પ્રસ્થાપિત કરવાનું હોય છે, અને આ પ્રકારના આંદોલનમાં નેતા કે સભ્ય મોટે ભાગે એવા લોકો હોય છે જે આ સમસ્યાનો ભોગ બન્યા હોય. સુધારાવાદી આંદોલનમાં સમાજમાં લોકોની પરંપરાગત માન્યતાઓ, કર્મકાંડો, વલણો અને જીવન પદ્ધતિમાં પરિવર્તન લાવવાનું કાર્ય કરે છે. કોઈક એવી બાબતથી પીડાય અને એ આગળ આવીને એમ કે ના, હવે આની બાબતમાં પરિવર્તનની જરૂર છે, જેને કહેવાય સુધારાવાદી આંદોલન કહેવામાં આવે છે. જેમ કે રાજા રામમોહન રાય દ્વારા સતી પ્રથા તથા બાળ લગ્નનો વિરોધ કરી બ્રહ્મ સમાજની સ્થાપના કરી સમાજના કુરિવાજોને દૂર કરીને સમાજમાં પરિવર્તન લાવવા માટે આંદોલન ચલાવાતું હતું. ત્યારબાદ ગુજરાતમાં કવિ નર્મદનું સુધારાવાદી આંદોલન તથા કરસનદાસજી મૂળજી તથા મહર્ષિ કર્વેના સ્ત્રી કેળવણી માટેના આંદોલનના આના ઉત્તમ ઉદાહરણો કહી શકાય છે. જે લોકોએ નજીકથી આ વસ્તુ જોયું અને એક લીડર તરીકે ઊભા રહે કે ના, અમારે પરિવર્તન લાવવું છે. અને આ પ્રકારના આંદોલનો શાંતિપૂર્વક અને અહિંસક હોય છે, અને આંદોલનને સુધારાવાદી આંદોલન, સામાજિક આંદોલન કહે છે, જેમાં પરિવર્તન આવી જાય આખું. હવે ક્રાંતિકારી સામાજિક આંદોલન. હવે ક્રાંતિકારી સામાજિક આંદોલન જે છે એ સુધારાવાદી આંદોલન કરતાં બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આ જોવા મળે છે, જે સમાજના કોઈ એક ક્ષેત્ર કે ભાગમાં પરિવર્તનની હિમાયત નથી કરતા. આમાં કોઈ એક ભાગને જે છે પરિવર્તન કરવામાં આવતું નથી, પરંતુ સમાજના ધરમૂળથી જ ફેરફારની હિમાયત કરી નખાય છે. એક આખું બધું જ પરિવર્તન સંપૂર્ણ લાવી દે થોડી ક્ષણોમાં. અને આ પ્રકારનું આંદોલન જે છે સમાજની વર્તમાન વ્યવસ્થાને સ્થાને સંપૂર્ણ નવી જ વ્યવસ્થા સ્થાપવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. હર્બર્ટ બ્લુમર ક્રાંતિકારી આંદોલનની નીચે પ્રમાણેની વિશેષતાઓ દર્શાવે છે. ક્રાંતિકારી આંદોલન સંપૂર્ણ સામાજિક વ્યવસ્થાઓનું પુનઃનિર્માણ કરે છે. ત્યારબાદ ક્રાંતિકારી આંદોલન વર્તમાન સમયમાં પ્રસ્થાપિત મૂલ્યો, રૂઢિઓ, રિવાજોને સ્થાને નવા નૈતિક મૂલ્યોની નવી યોજના રજૂ કરે છે. એ પછી આ આંદોલન જે છે સમાજની સમસ્યા ઉકેલવા માટે વર્તમાન સંસ્થાઓ જેવા કે સંસદ, પોલીસ, ન્યાયતંત્ર વગેરેમાં વિશ્વાસ ધરાવતા નથી. તેને સ્થાને નવી સંસ્થા શરૂ કરવામાં માને છે. આ આંદોલનમાં લોકમત ઊભો કરવામાં આવતો નથી, પરંતુ લોકો જ પોતાના પક્ષમાં લઈ લેવામાં આવે છે. એમાં એવું નહીં કે તમારે જોડાવવું હોય, જો આખો પક્ષ જ લોકોનો પક્ષ જ એક જૂથ સાથે જોડાઈ જાય અને અમારે આંદોલન કરવું છે એ નિશ્ચિત કરી લે. આ પ્રકારના આંદોલન મોટે ભાગે સમાજના નિમ્ન વર્ગોમાંથી ઉદ્ભવે છે, કારણ કે તેમનું શોષણ વધુ થતું હોય છે. ક્રાંતિકારી આંદોલનમાં સમાજ 2 ભાગમાં વહેંચાઈ જાય છે. 2 પ્રકારના સમાજના ભાગમાં જોવા મળે છે. એક વર્ગ એવો કે જેની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી હોય છે, અને બીજો વર્ગ કે જેની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી નથી, પણ તેઓ પાસે શ્રમ હોય છે. અને આ પ્રકારના આંદોલન આ 2 પ્રકારના વર્ગોમાં વચ્ચેના સંઘર્ષમાંથી ઉદ્ભવતા હોય છે. એક જે હોય છે એ સમાજ જે છે એ બધું સુવિકસિત હોય છે, અને બીજો વર્ગ જે છે સમાજ જે છે એ શ્રમ વર્ગી છે, કાર્ય કરીને કમાય છે, એવી રીતેનો એક આખો વર્ગ છે. તો આ બંનેમાં આખું પરિવર્તન જોવા મળે છે. આ બંને વચ્ચેનો એક તફાવત છે. આ તફાવતના મુદ્દાઓ થોડું સ્ટોપ કરીને વાંચી લેજો, કારણ કે આ જે છે સાવ સમજાઈ જાય એવી બાબત જ છે, સરળ છે. આને સ્ક્રીનશોટ પાડી દેવો હોય તો સ્ક્રીનશોટ પણ પાડી દેજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ ઓનલાઈન ક્લાસમાં પણ જોડાવવું હોય તો હજી પણ જોડાઈ શકો છો. સંપૂર્ણ કોર્સ તમને ત્યાં ઘરે બેઠા તૈયારી કરાવવામાં આવશે. ક્યાંય જવાની જરૂર હોતી નથી. એક જ કોલ કરશો એટલે તમારે આખા ધોરણ 12નો સિલેબસ, એનું મટીરિયલ, કશી જ તમારે ટેન્શન લેવાની જરૂર રહેશે નહીં. એના પછી પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. તો જ્યારે સમાજમાં સામાજિક પરિવર્તનની ગતિ ઝડપી બને છે અને લોકો તેની તીવ્રતા સાથે સમાયોજન સાધી શકતા નથી, ત્યારે આંદોલન થાય છે, અને તે આંદોલનને પ્રતિરોધાત્મક આંદોલન તરીકે ઓળખવામાં આવે છે. પ્રતિરોધ કરવો એટલે કે રોકવું કે નિષેધ કરવો. તે જ્યારે સમાજમાં જે પરિવર્તન આવે તેમની ઈચ્છા પ્રમાણે નથી થતું હોતું, ત્યારે આ પરિવર્તનની વિરોધમાં આંદોલન ચલાવે છે, જે લોકોના વિરુદ્ધ કાર્ય થાય. અને ત્યારે લોકો એમ કહે કે ના, અમારે આવું પરિવર્તન જોઈતું જ નથી, આટલું બધું ફાસ્ટ પણ અમારે જોઈતું નથી, અને તે પ્રતિરોધાત્મક આંદોલન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈ શકીએ છીએ તો નર્મદા બંધ વિરોધી આંદોલન છે. અમુક ભાષા કે
ભાષા પ્રત્યે વિરોધ દર્શાવતા આંદોલન વગેરે પ્રતિરોધાત્મક આંદોલન છે. આજે આપણે જોઈએ અંગ્રેજી ભાષા છે તો ઘણા બધા અંગ્રેજી ભાષાનો વિરોધ દર્શાવે છે કે પછી ગુજરાતી ભાષાને મહત્વ આપવાનો પ્રયત્ન કરે છે. પ્રતિરોધાત્મક આંદોલનનું પરિણામ કાં તો ઘણું જ આંશિક પરિવર્તન હોય અથવા તો તે જે તે પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું હોય, ક્યાં તો થોડુંક હોય કાં તો પછી જે આ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું હોય છે. એના પછી વિરોધાત્મક સામાજિક આંદોલન. તો વિરોધાત્મક આંદોલન મુખ્યત્વે પ્રસ્થાપિત વ્યવસ્થાનો વિરોધ કરે છે. જ્યારે આ કોઈ વ્યવસ્થાથી સંતુષ્ટ નથી હોતા ત્યારે આપણે તેનો વિરોધ શરૂ કરવાની શરૂઆત કરીએ છીએ. કેટલાક સમાજશાસ્ત્રીઓએ વિરોધાત્મક આંદોલનને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આમાં જુદા જુદા વિરોધ બતાવવાનો પણ આમાં પ્રયત્ન થાય છે. અસંતોષ અને અન્યાય માટે કેટલાક ઘટનાઓ જે સમાજમાં યોગ્ય લાગતી ન હોય તેમજ અન્યાયકારી હોય લાગતી હોય ત્યારે વિરોધ શરૂ થાય છે. માંગણીઓ માટે પહેલાં અન્યાય કે અસંતોષ થયો હોય ત્યારે, એના પછી માંગણીઓ માટે. તો સમાજમાં કેટલીક ઘટનાઓ ન બનવી જોઈએ અને જો આવી ઘટના બને તો તેની વિરુદ્ધમાં માંગણીઓ શરૂ થાય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે ક્યાંય એવો એક્સિડન્ટ થાય, ક્યાંય ભ્રષ્ટાચાર થતો હોય તો એને દૂર કરવા માટે લોકો પ્રયત્ન કરતા. અન્યાયમાંની અંદર પણ એ જ આવે. પછી કોઈ માંગણીઓ હોય, ઘણા એવા ગામડાઓ હોય જે લોકો ટેક્સ ભરતા હોય, એમને કોઈ સુવિધા ન મળતી હોય, તેમની માંગણી હોય કે ના અમને આટલી પાણીની સુવિધા તો આપવી જ પડે. પ્રતિરોધ માંગણીઓ માટે તો એવું શક્ય બને કે એવી કોઈ ઘટના બનવાની હોય કે જેનાથી તેની સામે નવી માંગણીઓ રજૂ કરવામાં આવતી હોય. દાખલા તરીકે જ્યારે ચોરીનું પ્રમાણ વધે તો લોકો તેનું પ્રમાણ ઘટે એવી વ્યવસ્થા કરવાની માંગણી કરે. આમ વિરોધાત્મક આંદોલન એટલે જ્યારે સમાજમાં પરંપરાગત વ્યવસ્થાને દૂર કરીને નવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવે અને લોકોને પસંદ ન પડે ત્યારે આ પ્રકારના આંદોલનો થાય છે. તેમજ સમાજમાં લોકોની સામે આર્થિક અને સામાજિક સમસ્યાઓ વૃદ્ધ થાય ત્યારે લોકો વિરોધાત્મક આંદોલન કરે છે. ત્યારે લોકો આમાં વિરોધ દર્શાવતા હોય છે. એવી જ રીતે આપણે અહીંયા જોઈએ સ્વચ્છતા આંદોલન. તમારા પ્રશ્ન પૂછાઈ શકો 3 માર્ક્સની અંદર કે 2 માર્ક્સની અંદર સ્વચ્છતા આંદોલન વિશે માહિતી આપો. તો આધુનિક વિશ્વની એક જટિલ સમસ્યા છે અસ્વચ્છતાની, ગંદકીની. તો વિશ્વમાં પ્રતિ વર્ષ ગામડાઓ, કસ્બાઓ, નગરો, મહાનગરો, ખડકતા કચરાના ઢગલાઓ પર્યાવરણવાદીઓ માટે ચિંતાનો વિષય બન્યા છે. ખૂબ પ્રમાણની અંદર દિન પ્રતિદિન કચરાનું પ્રમાણ વધી રહ્યું છે અને જળ વાયુને પ્રદૂષિત કરતા કચરા ઢગલાઓએ સમગ્ર માનવ જાતિ માટે અનેક પ્રશ્નો પેદા કર્યા છે. 25 માર્ચ 2014ના રોજ જીનીવા ખાતે થયેલી પરિષદમાં પાંચ તથા ચીન વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જણાવ્યું હતું કે ઈસવીસન 2012માં અરસામાં વિશ્વમાં કુલ 70 લાખ કરતાં વધુ લોકો માત્ર પ્રદૂષિત અસ્વચ્છતાના વાતાવરણના કારણે મૃત્યુ પામે છે. તમે 2012ની અંદર 70 લાખ કરતાં લોકો, કલ્પના કરી શકો છો કે સ્વચ્છતા કેટલી મહત્વની બને છે. હવે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં આ એક અન્ય અહેવાલ મુજબ દૂષિત પાણીને લીધે થતા ઝાડાને કારણે દર વર્ષે 20 લાખ લોકો મૃત્યુ પામે છે અને દર વર્ષ 5 વર્ષની નાની ઉંમરના 4 લાખ બાળકો દૂષિત પાણીને લીધે મૃત્યુ પામે છે. જળ અને વાયુ તો જીવનના અભિન્ન અંગો છે, પરંતુ માનવીઓએ તેમાં કચરો ઠાલવીને માનવજાતના શત્રુ બનાવી દીધા છે. હવે શું કરો, પાણી તો શુદ્ધ જ છે, એ તો અભિન્ન અંગ છે આપણું. નદી જે છે, નદી દ્વારા તો આપણું જીવન ચાલે છે, પણ એમાં શું કર્યું, ગટરના પાણી ભેળવી દીધા, કેમિકલયુક્ત પાણી ભેળવી દીધા, એના કારણે હજારો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે. સ્વચ્છ આંદોલનની સુધારણાવાદી આંદોલનનો એક ભાગ છે. ઈસવીસન 2014ની 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીની 145મી જન્મ જયંતિના અવસરે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છતા અભિયાનનો આરંભ થયો હતો. યાદ રાખજો, 2014માં 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની કઈ જયંતિ હતી? 145મી જયંતિ હતી. અને આ આંદોલનનો હેતુ એક જ હતો કે 2019માં ઉજવનારી ગાંધીજીની 150મી જન્મ જયંતિ સુધી સમગ્ર ભારતને સ્વચ્છ કરવાનો હતો અને સ્વચ્છતા ભારતને આગળ લઈ જવાનો હતો. પ્રધાનમંત્રીશ્રીના આદેશ મુજબ આજે સ્વચ્છતા અભિયાન ભારતના તમામ રાજ્યોમાં વિસ્તરણ પામ્યું છે. ગામડાની શેરીઓથી શરૂ કરીને શહેરના મહોલ્લાઓ અને જાહેર સ્થળોની સ્વચ્છતાને પ્રાધાન્ય મળ્યું છે. સરકાર ઉપરાંત વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થા અને સમૂહ માધ્યમો વગેરે પ્રયાસોથી હવે આ આંદોલન જે છે એક જન આંદોલન બની ગયું છે. લોકોએ પોતાનું એક આંદોલન સમજીને કાર્ય કર્યું છે અને આ રીતે સ્વચ્છતા અભિયાને સુધારણાવાદી આંદોલનનો ભાગ તરીકે સમગ્ર દેશમાં સ્વચ્છતા અંગેની અનોખી ચેતના જગાવી છે. સામાજિક આંદોલનની અસર કેવી થાય છે? તો સામાજિક આંદોલન એ સમૂહની સામાજિક અભિવ્યક્તિ છે.
અને સમૂહના લોકો પોતાના નક્કી કરેલા હેતુ માટે આંદોલન કરે છે. આંદોલન એક ચોક્કસ પરિવર્તન માટે કરવામાં આવે છે, અને આ આંદોલન જે છે સામાજિક આંદોલન સમાજ ઉપર ખૂબ ગહન અસર ઊભી કરે છે, અને તે નીચે મુજબ દર્શાવી છે. સામાજિક આંદોલન પરિવર્તનની પ્રક્રિયા ઝડપી બનાવે છે, લોકોમાં સભાનતા વધે છે, એકદમ ઝડપીથી પરિવર્તન લાવી દે છે, લોકોમાં સભાનતા આવે છે, નવી નેતાગીરી ઊભી થાય છે. એના પછી વૈચારિક વિકાસ થાય છે, વૈકલ્પિક ઉપાયોની ચર્ચા થાય છે, આંદોલનથી સમાજમાં બદલાવ આવે છે. કોઈ પણ ક્ષેત્ર, સતી પ્રથાનું જે આંદોલન થયું તો આજે બદલાવ આવ્યો, બાળકીઓને દૂધ પીતી અટકાવવા માટેના કાયદાઓ આવ્યા તો પછી આ બદલાવ આવ્યો. જ્યારે લોકો વિરોધ કરશે ત્યારે આના પગલાઓ થશે, આંદોલન થઈને સમાજમાં બદલાવ આવશે. તો ટૂંકમાં સમાજમાં સામૂહિક વર્તન દ્વારા લોકોમાં પોતાના અસંતોષની અભિવ્યક્તિ કરવાના પ્રયત્નો સામાજિક આંદોલન દ્વારા કરવામાં આવતા હોય છે. આમ સામાજિક આંદોલન એક સાધન છે જેના દ્વારા વ્યક્તિ પોતાના અસંતોષને વ્યક્ત કરીને સમાજમાં આંશિક કે સંપૂર્ણ પરિવર્તન લાવે છે. અને સમાજમાં બે પ્રકારના સમૂહ હોય છે. પહેલું એક રૂઢિવાદી, જે હંમેશા એ જે પરંપરા છે એને અટકાવી રાખવા પ્રયત્ન કરે છે. બીજા છે આધુનિકતાવાદી. જ્યારે આધુનિકતાવાદી સમૂહ દ્વારા સમાજ વ્યવસ્થામાં પરિવર્તન લાવવાના પ્રયત્નો થાય, ત્યારે રૂઢિવાદી સમૂહો જે છે આ પરિવર્તનો અટકાવવાની, જૂની વ્યવસ્થાને ટકાવવાનો પ્રયત્ન કરે છે. આ એવી વસ્તુ છે કે કંઈ પણ વસ્તુ જે આધુનિકતાવાદી હોય એ નવી ટેકનોલોજી લાવવાનો પ્રયત્ન કરે. આજે આપણને ખબર છે, અત્યારે હાલ આ વર્ષની અંદર 5Gની તૈયારીઓ ચાલી રહી છે. તો જે રૂઢિવાદી લોકો છે તો એ લોકો એમ કહે છે કે 5Gની શી જરૂર છે, આપણે શું કામ છે. પણ દરેક દેશ જે છે અત્યારે ટેકનોલોજીથી સજ્જ થયા છે. તો જ્યારે ઇન્ટરનેટની ફેસિલિટી હશે ત્યારે લોકોનું કનેક્શન થઈ શકશે, બીજા અન્ય ઉદ્યોગોનો પણ વિકાસ થશે. તો આ માટે પણ ખાસ 5Gની જરૂર હોય. તો ત્યારે રૂઢિવાદી લોકો કહે છે કે અમારે 5G જોઈતું નથી, અમને નુકસાન કરે છે, એવી તર્ક લગાવતા હોય છે. અને આમ સમાજમાં એક યા બીજા પ્રકારના લાંબા સમયમાં કે ટૂંકા ગાળામાં સામાજિક આંદોલનો જોવા મળતા હોય છે. સામાજિક આંદોલનો સ્થગિત તથા સ્થિર સમાજમાં નવચેતના પ્રસ્તાવવાનું કાર્ય કરે છે. તો એક આંદોલન થાય ત્યારે સમાજની અંદર નવી પ્રેરણા આવે છે, નવા ઉત્સાહ થાય છે, અને નવા સંશોધનો પણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે પ્રકરણને પૂર્ણ કરીએ છીએ. તમારા મિત્રો સુધી સંપૂર્ણ આ પ્રકરણને શેર કરી દો, આપણી ચેનલને શેર કરો, એટલે એ લોકો પણ આ વિડીયોઝ જોતા રહે. તમારા મિત્રો સુધી જે કંઈ પણ અપડેટ્સ જે છે એ લોકોને જોડાવા માટે એમના મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ એડ કરતા રહેજો. એ લોકો પણ સરળતાથી સંપૂર્ણ અભ્યાસ કરી શકશે. તો સ્ટડી પોઈન્ટમાં જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર પ્રકરણ 8માં. થેન્ક યુ.